હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણ આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીએ છીએ ચણાના લોટની અને ઘઉંના લોટની બિસ્કિટ અથવા નાનખટાઈ, કોઈ પણ વસ્તુ તમે કહી શકો છો। અને મિત્રો, તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ નાનખટાઈ। તો મિત્રો, આજે આપણે ચણાના લોટની અને ઘઉંના લોટની નાનખટાઈ બનાવીએ છીએ। એકદમ આસાન રીતે આપણે ઓવન વગર અને કુકર વગરની બનાવીએ છીએ। એમાં આપણે રૂમ ટેમ્પરેચરવાળું આટલું ઘી લેવાનું છે। આપણે કોઈ પણ મેજર કપનું માપ કરી લેવાનું છે। આ કપની જગ્યાએ તમે કોઈ પણ વાટકી સેટ કરી લેવાની છે। આપણે બધી અડધા કપનું માપ લઈએ છીએ। આ અડધો કપ મેં દેશી ઘી લીધેલું છે, એને આપણે આ બાઉલમાં જવા દેશું। હવે આ અડધા કપનું મેં ખાંડ, જે કપથી ઘી લીધેલું છે એ જ કપ અડધો કપ મેં ખાંડનો પાવડર લીધેલો છે, એને પણ આમાં જવા દેશું। એને આવી રીતે આમાં ચારી લેશું। આ ખાંડનો પાવડર લેવાનો છે અને આવી રીતે આપણે આ ઘીમાં ચારી લેવાનો છે। થોડી જાડી ખાંડ હોય તો નીકળી જાય, આખો દાણો રહી ગયો હોય તો। આવી રીતે ચારી લીધેલું છે મિત્રો। હવે આ વિસ્કરની મદદથી આપણે આને એકદમ આવી રીતે ફેટી નાખવાનું છે। આપણે જે આઈસ્ક્રીમનું ક્રીમ હોય, કેક બનાવવાનું ક્રીમ હોય, એવી રીતે એકદમ સરસ આને આપણે ફેટવાનું છે મિત્રો। આવી રીતે તમે વિસ્કરની મદદથી ફેટશો એટલે આવી રીતે સરસ ફૂલી જશે। આમ જો તમે પહેલાં જો તો પહેલાં કેવો કલર હતો અને હવે એકદમ સફેદ થઈ ગયું, જેવું આપણે કેકનું ક્રીમ હોય એવું સરસ થઈ ગયું છે। હવે આને વિસ્કરને આપણે એક બાજુ રાખી દેશું। હવે મિત્રો, આપણે આમાં અડધો કપ ચણાનો લોટ લઈ લેશું। આપણે અડધા કપનું જ બધું માપ લીધેલું છે। આવી રીતે ચારી લેશું। હવે આ અડધો કપ મેં ઘઉંનો લોટ લીધેલો છે, એને પણ આપણે એમાં ચારી લેશું। મિત્રો, આમાં તમે ખાલી ઘઉંના લોટથી બનાવો તો પણ ચાલે, ચણાનો લોટ ન નાખો અને આપણે ડબલ ઘઉંનો લોટ નાખી દેવાનો। આપણે અડધો કપ બંને લીધેલા છે તો એની એક જગ્યાએ એક આખો કપ ઘઉંનો લોટ તમારે લઈ લેવાનો। આવી રીતે સરસ આપણે બધું ચારી લેવાનું છે મિત્રો। બિલકુલ બજાર જેવી નાનખટાઈ તૈયાર થશે। હવે એમાં મિત્રો અડધી ચમચી જેટલા આપણે ઇલાયચી પાવડર નાખી દેશું, એનો પણ સરસ આમાં ટેસ્ટ આવી જશે। હવે આપણે આને લોટ બાંધી લેવાનો છે બધું સરસ મિક્સ કરીને। અને મિત્રો, તમને આ જગ્યાએ તમને થોડું એવું લાગે કે આપણો આ ઢીલો છે આપણો લોટ, તો તમારે ચણાના લોટનો અને ઘઉંના લોટને બેને વધારી દેવાનું, અને વધારે કઠણ થઈ જાય તો થોડું ઘી નાખી અને બરાબર કરી લેવાનું છે। આને બહુ મૂસળવાનું નથી, એકદમ આવી રીતે ભેગું કરી લેવાનું છે। મને અત્યારે આમાં થોડો વધારે ઢીલો લાગે છે એટલે હું થોડો ઘઉંનો લોટ નાખી દઈશ, અથવા તો ચણાનો લોટ નાખી દેવાય। હું અત્યારે ઘઉંનો લોટ નાખું છું। મિત્રો, આવી રીતે મેં 2 ચમચી જેટલો ઘઉંનો લોટ નાખી દીધેલો છે અને આવી રીતે મિક્સ કરી લેવાનું છે બધું સરસ। હળવા હાથે આપણે આવી રીતે બાંધી લેવાનો છે લોટને। સરસ આપણે લોટ તૈયાર થઈ ગયો છે। આવી રીતે તો
તમને આવી રીતે કાપીને બતાવું છું. આટલો સરસ હોવો જોઈએ આપણો લોટ, આમાં પોલો હોવો જોઈએ આવી રીતે. તો મિત્રો હવે આપણે આને સાઈડ ઉપર લઈ લેશું અને હવે આવી રીતે કોઈ પણ પ્લેટ લઈ શકો, એલ્યુમિનિયમની અથવા તો સ્ટીલની તમે લઈ શકો છો. એની ઉપર મેં આ બટર પેપર મૂકી દીધેલું છે. તમારી આગળ બટર પેપર હાજર ના હોય તો તમે મેંદાના લોટને અથવા ઘઉંના લોટને પ્લેટ ઉપર છાંટી દેવાનું અને પછી જ આપણે આમાં આપણી નાનખટાઈને મૂકવાની છે. આવી રીતે સરસ બટર પેપર મેં રાખી દીધેલું છે. તો મિત્ર હવે આપણે આમાંથી આપણે થોડું બેટર લઈ આ લોટમાંથી થોડું લઈ અને આવી રીતે નાનખટાઈ નાની નાની બનાવવાની છે, નહીંતર ફૂલી જશે. આવી રીતે સરસ વારી લેવાની છે. આપણે એકદમ આસાનીથી વળી જાય છે. આપણે ઉપરથી લોટની જરૂર પડી હતી એટલે આપણે લોટ થોડો નાખી દીધો અને એમાં આપણે કોઈ પણ ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી શકીએ. હું અહીં પિસ્તાથી કરું છું. આવી રીતે પ્રેસ કરી દેવાનું અને આવી રીતે આપણે આમાં રાખી દઈશું. બીજી પણ હું તમને આવી રીતે બતાવું છું. ક્રેક ના રહે એવી રીતે આપણે નાનખટાઈને બનાવવાની છે. આવી રીતે પ્રેસ કરી દેવાનું છે. તો મિત્રો આવી રીતે આપણે બધી નાનખટાઈ તૈયાર કરી લેશું. તો મિત્રો આવી રીતે મેં 10 નાનખટાઈ તૈયાર કરી લીધેલી છે. મિત્રો આ મેં પેન મૂકી દીધી છે, પહેલાં ઢાંકણ ઢાંકીને મૂકી દીધી હીટ થવા માટે. એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. એની અંદર આપણે આ પ્લેટને મૂકી દેશું અને આની જગ્યાએ તમે લોઢીનો પણ ઉપયોગ કરી શકો છો. પેક થઈ જાય એવી રીતે આપણે ગમે તે વાસણ રાખવાનું છે. હવે ફરીથી આપણે આને ઢાંકીને આવી રીતે રાખી દેશું અને 10 મિનિટ માટે આપણે રાખવાની છે. મિત્રો હવે આપણી નાનખટાઈને 10 મિનિટ થઈ ગઈ છે. જોઈ લઈએ આપણે. નાનખટાઈ સરસ થઈ ગઈ છે. અત્યારે થોડી ઢીલી હોય. આપણે હવે આને 10 મિનિટ માટે આવી રીતે રાખી દઈશું અને પ્લેટને આપણે બહાર લઈ લઈએ. ગેસને બંધ કરી દેશું. મિત્રો હવે આપણે આને 10 મિનિટ માટે ઠંડી થવા દેશું, પછી જ આપણે આને ઉપાડશું, નહીંતર આ ભાંગી જશે અને અત્યારે થોડી ઢીલી હોય છે. એટલે 10 મિનિટ થશે એટલે સરસ થઈ જશે. મિત્રો આવી રીતે આ ઠંડી થઈ ગઈ છે અને આવી રીતે પછી આપણે આવી રીતે બટર પેપરને થોડુંક આવી રીતે કરશું એટલે આસાનીથી આપણી નાનખટાઈ નીકળી જશે. સરસ નાનખટાઈ આપણી તૈયાર થઈ ગઈ છે. મસ્ત. થોડી વાર રહેવા દેશું એટલે સરસ આસાનીથી નીકળી જશે. આવી રીતે આપણે આ પ્લેટમાં આપણી બધી નાનખટાઈને લઈ લેશું. તો મિત્રો આ મેં બધી એક પ્લેટમાં આપણે લઈ લીધેલી છે અને કોઈને જોતાં ખબર પણ ના પડે કે આપણે બેસન અને ઘઉંના લોટની આપણે નાનખટાઈ બનાવેલી છે. એકદમ સરસ બજારેથી લઈએ એવી નાનખટાઈ તૈયાર થઈ જાય છે અને જરૂરથી ઘરે ટ્રાય કરજો મિત્રો. હું તમને એક નાનખટાઈને કાપીને પણ બતાવું છું. કેટલી સરસ સોફ્ટ નાનખટાઈ આપણી તૈયાર થઈ ગઈ છે. મસ્ત. તો મિત્રો આ નાનખટાઈની રેસીપી કેવી લાગે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.